नमस्कार विद्यार्थी मित्रों, धोरण त्रण विषय आसपास प्रकरण 18 रमता रमता आगळ आपणे भाग 1 में पाठ्यपुस्तक में आपेल पाठनो अभ्यास कर्यो हतो। आजे आपणे भाग 2 में आगळ अभ्यास करीशुं। भाग 2 में जोईए प्रकरण 18 रमता रमता। स्वाध्याय पोथीमां आपेलो छे प्रश्न नंबर 1। नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पमांथी साचो विकल्प शोधीने तेनो क्रम अक्षर प्रश्ननी सामे आपेल चोरसमां लखो। पहेलो प्रश्न छे, कई रमतमां दाव लेनार खिलाड़ीए एक पग ऊंचो राखीने बाकीना खिलाड़ियोने आउट करी करवा जवानुं होय छे। एटले शुं कहे छे के एक पग ऊंचो राखीने बाकीना खिलाड़ियो होय छे तमने आउट करवाना छे। तो ए कई रमत छे? तो ए शुं छे? लंगड़ीनी रमत छे। कई रमत छे? लंगड़ीनी रमत। तो आपणे अहींया एनो क्रम आवे छे ब। बीजो प्रश्न, अखाड़ामां नीचेनामांथी कई रमत रमाड़ाई छे? बराबर के अखाड़ो होय छे तो अखाड़ानी अंदर कई रमत रमाड़ाई छे? तो त्यां कई रमत रमाड़वामां आवे छे? तो कुश्ती। कई रमत? कुश्ती। तो एनो क्रम आवशे अहींया क। त्रीजो छे प्रश्न नंबर 3, नीचेनामांथी कई रमत घरमां रमी शकाय छे? बराबर के घरमां कई रमत रमी शकाय छे? तो अहींया आवशे चेस। कई रमत? चेस। तेनो क्रम आवे छे ड। चौथो प्रश्न, पगथियानी रमत साना वडे रमाय छे? बराबर तो पगथियानी रमत साना वडे रमाय छे? तो ठीकरू। साना द्वारा? ठीकरू। तेनो क्रम आवशे अहींया अ। पांचमो प्रश्न छे, सापसीढ़ीनी रमत साना वडे रमाय छे? तो सापसीढ़ीनी रमत रमवा माटे शुं जोईए? तो पासो जोईए। शुं जोईए छे? पासा द्वारा सापसीढ़ीनी रमत रमाय छे। तो एनो क्रम आवे छे अहींया ब। छठ्ठो प्रश्न, नीचेनामांथी कई रमत माटे आपणे धाबानो उपयोग करीए छीए? तो कई रमत माटे तो धाबानो उपयोग करवामां आवे छे? तो पतंग चकાવવા માટે। कई રમત રમવા માટે? તો પતંગ ચકાવવા માટે આપણે ધાબાનો ઉપયોગ કરીએ છે। તેનો ક્રમ આવશે અહીંયા ક। સાતમો પ્રશ્ન, કઈ રમત દડાની રમતમાં દડાની જરૂર નથી? જો અહીંયા શું કીધું છે આપણને કે દડાની જરૂર નથી, બરાબર? તો કઈ રમતમાં દડાની જરૂર પડતી નથી? તો કબડ્ડીમાં। કઈ રમતમાં? કબડ્ડીમાં। તેનો ક્રમ આવશે અહીંયા ડ। પ્રશ્ન 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો। એટલે ખાલી જગ્યા પૂરવાની છે આપણે। પહેલી ખાલી જગ્યા છે, ભારતની રાષ્ટ્રીય રમત ખાલી જગ્યા છે? તો આપણી રાષ્ટ્રીય રમત કઈ છે? તો હોકી। કઈ રમત છે આપણી રાષ્ટ્રીય રમત? કઈ છે? તો હોકી છે। બીજો પ્રશ્ન, બીજી ખાલી જગ્યા, બોલ અને બેટ વડે રમાતી રમત ખાલી જગ્યા છે? બોલ અને બેટનો ઉપયોગ કરીને આપણે કઈ રમત રમીએ છીએ? તો ક્રિકેટ। કઈ રમત રમીએ છીએ? ક્રિકેટ। ત્રીજી ખાલી જગ્યા, ખાલી જગ્યાની રમતમાં રાજા, રાણી, ઘોડા અને સૈનિકો હોય છે? કઈ રમતમાં હોય છે? તો ચેસની રમતમાં। કઈ રમતમાં? ચેસની રમતમાં। ચોથી ખાલી જગ્યા છે, 52 પાનાની રમત એટલે ખાલી જગ્યાની રમત। તો 52 પાનાની રમતને શું કહેવામાં આવે છે? તો બાજી પત્તા અથવા ગંજીફાની રમત। કઈ રમત કહેવામાં આવે છે? ને બાજી પત્તા અથવા ગંજીફાની રમત। પાંચમી ખાલી જગ્યા, પાંખો નથી પરંતુ ઉડીને દૂર સુધી જઈ શકનાર ખાલી જગ્યા છે? પાંખો નથી પણ એને એ શું થાય છે? દૂર સુધી ઉડીને જાય છે। તો શું છે? પતંગ। શું છે? પતંગ। પ્રશ્ન 3, નીચેના વિધાનોમાં સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો। એટલે કે સાચું વિધાન હોય તો ખરું કરવાનું છે અને ખોટું હોય તો ખોટાની નિશાની કરવાની છે। પહેલું વિધાન છે, સાપ સીડીની રમતમાં સીડી વડે નીચેના ક્રમમાં ઉતરી જવાય છે। તો આપણે સાપ સીડી રમતા હોય તો આપણને ખબર જ છે કે સાપ સીડીમાં ની રમતમાં સીડી વડે નીચે ઉતરાય કે ઉપર જવાય છે?
तो ये ऊपर जवाय छे। तो अभिधान अहीं शुं कहे छे के नीचे ना क्रम में उतरी जवाय छे। तो अभिधान केवुं थशे अहीं खोटुं थाय छे। बीजो विधान छे लंगड़ीनी रमतमां गोल कुंडाड़ू करी रमवामां आवे छे। बराबर, आपणे लंगड़ीनी रमत रमता ज होय छे, तेमां शुं करता होय छे के गोल कुंडाड़ू करी अने एनी अंदर आपणे लंगड़ी करीने रमता होय छे। तो विधान केवुं छे, साचुं छे। त्रीजो विधान छे घरनी रमत छोकरी घरनी रमत छोकरीओ ज रमे छे। तो घरघरनी रमत कोण रमे छे? छोकरीओ। तो विधान केवुं छे? साचुं छे। चौथो विधान छे चेसनी रमत माटे चार खिलाड़ीओ ज जोईए। तो चेसनी रमत माटे आपणने शुं कहे छे के चार खिलाड़ीओ ज जोईए। जो चार खिलाड़ी ना होय तो रमत रमी शकाय नहीं। तो विधान केवुं छे? खोटुं छे। केमके चेसनी रमत में आपणे केटला खिलाड़ीओ जोई शकीए? तो बे खिलाड़ीओनी जरूर पड़ती होय छे। पांचमुं विधान छे पगथियानी रमत रमवा दड़ानो उपयोग करवामां आवे छे। पगथियानी रमत रमवा माटे दड़ानो उपयोग करवामां आवतो हतो? तो ना सन्यो, तो ठीकरीनो उपयोग करवामां आवे छे, दड़ानो उपयोग करवामां आवतो नथी। तो विधान केवुं थशे? अहींया खोटुं थाय छे। छठ्ठो विधान क्रिकेटनी रमत रमवा माटे मोटुं मैदान जरूरी छे। आपणने खबर ज छे कि क्रिकेटनी रमवा माटे क्या मैदानी जोईए छे? तो मोटा मैदानी जरूर पड़ती होय छे। तो विधान केवुं छे? साचुं छे। सातमुं विधान छे संता कुकड़ी रमतमां दाव आपनार सिवाय बाकीना बधा ज बाळको संधाई जाय છે કે સંતા કુકડીની રમતમાં દાવ આપનાર સિવાયના જે બાકીના બાળકો હોય છે એ બધા શું થાય છે? સંતાઈ જાય છે। તો વિધાન કેવું છે? સાચું છે। પ્રશ્ન ચાર બંધ બેસતા જોડકા રચો, એટલે કે આપણે જોડકા જોડવાના છે। તો પહેલો છે ચેસ, તો ચેસની અંદર શું આવશે? તો અહીંયા ત્રણ નંબર છે, જુઓ રાજા વજીર હાથી અને ઘોડો। તો આ ચેસની રમતનામાં આવે છે। બીજું છે ક્રિકેટ, તો ક્રિકેટમાં શું આવશે? તો અહીંયા દડો બેટ અને મેદાન, શું આવે છે? દડો બેટ અને મેદાન। ત્રીજું છે સાપસીડી, શું છે? સાપસીડી। તો એના માટે શું આવશે? અહીંયા પાસો, તો પાસા વગર આપણે સાપસીડી રમી શકીએ નહીં। ચોથું છે પગથિયા, પગથિયાની રમતમાં શાની જરૂર પડે છે? તો ઠીકરું, શું આવશે? અહીંયા ઠીકરું। પ્રશ્ન પાંચ નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, એટલે કે નીચેના પ્રશ્નોના જવાબ આપણે એક બે વાક્યમાં લખવાના છે। તો જોઈએ પહેલો પ્રશ્ન, તમે કઈ કઈ રમતો રમો છો? તો તમે જે રમત રમતા હોય તે રમત અહીંયા તમે લખી શકો છો। આનો જવાબ તમે જાતે તમારી રીતે પણ તમે લખી શકો છો। અમે લંગડી, સંતા કુકડી, કબડ્ડી, ગિલ્લી દંડા, ચેસ, ક્રિકેટ વગેરે રમતો રમીએ છીએ। બરાબર, આપણે આ બધી રમતો રમતા હોઈએ છીએ। આના સિવાય પણ તમે જે પણ રમત રમતા હોય તેના નામ તમે લખી શકો છો। બીજો પ્રશ્ન, બાળકો મહોલ્લામાં કઈ રમત રમતા હતા? આપણે પાઠમાં અભ્યાસ કર્યો, તો બાળકો એ મહોલ્લામાં શેરીની અંદર કઈ રમત રમતા હતા? તો બાળકો મહોલ્લામાં પગથિયાની રમત રમતા હતા। કઈ રમત રમતા હતા? પગથિયાની। ત્રીજો પ્રશ્ન છે, પગથિયાની રમત રમવા માટે કઈ વસ્તુની જરૂર પડે છે? તો પગથિયાની રમત રમવા માટે શું કઈ વસ્તુની જરૂર પડે છે? તો પગથિયાની રમત રમવા માટે ઠીકરાની જરૂર પડે છે। બરાબર, શાની જરૂર પડે છે? તો ઠીકરાની જરૂર પડે છે। ચોથો પ્રશ્ન, કાકી બાળપણમાં કઈ રમત રમતા હતા? એટલે કે કાકી બાળપણમાં કઈ કઈ રમતો રમતા હતા? તો કાકી બાળપણમાં લંગડી, સંતા કુકડી, સતોડિયું, કબડ્ડી જેવી રમતો રમતા હતા।
પ્રશ્ન 5, કાકા બાળપણમાં કઈ રમતો રમતા હતા? હવે કાકા કઈ રમત રમતા હતા? તો કાકા બાળપણમાં લખોટીઓ, સતોડિયું, કુસ્તી, કબડ્ડી, ગિલ્લી દંડા, પતંગ ચકાવવા જેવી ઘણી બધી રમતો રમતા હતા. બરાબર. પ્રશ્ન 6, બાળકોની રમતમાં કેમ ભંગ પડ્યો? તો બાળકો રમત રમતા હતા તો એમની રમતમાં કેમ ભંગ પડે છે? તો બાળકો કાકી સાથે રમતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો, તેથી તેમની રમતમાં શું પડે છે? ભંગ પડે છે. 7મો પ્રશ્ન છે, કાકીના ઘરે જઈને બાળકો કઈ કઈ રમત રમ્યા? અને વરસાદ પડે છે ત્યારે શું કરે છે બધા બાળકો? કોના ઘરે જાય છે? કાકીના. તો કાકીના ઘરે જઈને એ કઈ કઈ રમતો રમે છે? તો કાકીના ઘરે જઈને બાળકો ઘર ઘર, કેરમ અને ચેસની રમત રમ્યા. 8મો પ્રશ્ન, બાળકો કાકીના ઘરે ગયા ત્યારે કાકા અને ફોઈ કઈ રમત રમતા હતા? શું કરે છે કે બાળકો કાકીના ઘરમાં અંદર જાય છે ત્યારે હવે કાકા અને ફોઈ કઈ રમત રમતા હતા? તો બાળકો કાકીના ઘરે ગયા ત્યારે કાકા અને ફોઈ ચેસની રમત રમતા હતા. કઈ રમત રમતા હતા? તો ચેસની રમત રમતા હતા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 2માં સ્વાધ્યાય પોથીમાં આપેલ પ્રશ્ન નંબર 1 થી 5 સુધીના પ્રશ્નોનો અભ્યાસ કર્યો. તો આજે આપણે અહીં સુધી અભ્યાસ કરીશું. આભાર.